Hello. Now let us look at activity 6. હવે જોઈએ આપણે activity 6. Work in pairs. જોડીમાં કામ કરો. બે મિત્રો જોડીમાં કામ કરવાનું છે. લક્ષ્મણ prepared a set of cards to show how to make lemon sharbat, but he forgot to write the instructions for each card. Write instructions in the blank. લક્ષ્મણે કાર્ડ પ્રિપેર કર્યા છે અને એ કાર્ડનો આખો સેટ પ્રિપેર કર્યો છે અને એમાં એણે સ્ટેપ બતાડ્યા છે. દાખલા તરીકે એક કાર્ડમાં લખ્યું હોય કે પહેલાં લીંબુ કાપો, બટ ઈ ફરગોટ ટુ રાઇટ ધ ઇન્સ્ટ્રક્શન ઓન ઈચ કાર્ડ. પણ એ સૂચના લખવાની કાર્ડ ઉપરની રહી ગઈ છે. ચિત્રો છે, ચિત્રો દોર્યા છે, ફોટોગ્રાફ્સ છે, પણ સૂચના લખવાની રહી ગઈ છે કે લીંબુ શરબત કેવી રીતે બનાવવું. નંબર 1, નંબર 2, નંબર 3 આટલું કરવાથી લીંબુ શરબત બનશે. રાઇટ ધ ઇન્સ્ટ્રક્શન ઇન ધ બ્લેન્ક્સ. ચાલો જોઈએ, સૂચના પ્રમાણે તમે લખો. કાર્ડની નીચે આપણે સૂચના લખવાની છે. ફર્સ્ટ ઓફ ઓલ, વોટ વી હેવ ટુ ડુ? વી હેવ ટુ ટેક એ ગ્લાસ ઓફ વોટર. એટલે સૂચના લખવી હોય તો કેમ લખાય કે ટેક એ ગ્લાસ ઓફ વોટર and add some salt in it. એમાં થોડું મીઠું ઉમેરો. and add some sugar also as per requirement. જરૂરિયાત પ્રમાણે. take a glass of water, add some salt in it, add some sugar in it. થોડી ખાંડ ઉમેરો, થોડું સુગર ઉમેરો. cut the lemons into 2 pieces. Cut the lemons into 2 pieces. લીંબુના ટુકડા કરો. Take out seeds. હવે લીંબુ શરબત બનાવવાનું હોય ત્યારે કંઈ એમાં બી જવા દેવાય નહીં. એટલે ટેક આઉટ સીડ્સ, એમાંથી સીડ્સ કાઢી લ્યો. સીડ્સ એટલે એના બી, લીંબુના બી. વ્હાઇટ કલરના હોય, નાના નાના સ્મોલ. ટેક ઇટ આઉટ, બહાર કાઢી લો. યુ કેન સી હિયર હી ઇઝ ડુઈંગ ધેટ. And then take out seeds and then stir it. Stir એટલે હલાવવું. STIR. Stir એટલે હલાવવું. Pour some more water into it. જરૂરિયાત પ્રમાણે વધુ પાણી ઉમેરો. POUR. Pour. Pour એટલે ઉમેરવું, રેડવું. કોઈ પણ લિક્વિડને રેડતા હોય તો એને એ કહેવાય. Add some sugar or glucose in it. Right? Add some sugar in it. એની અંદર શું નાખો? ખાંડ નાખો. Your lemon water is ready. Add some salt, add some sugar as per need. Add એટલે ઉમેરવું. એડ ઉપરથી શબ્દ બને છે એડિશન. એડિશન એટલે સરવાળો. Squeeze. Squeeze એટલે નીચોવવું. Squeeze એટલે નીચોવવું. To squeeze something. Lemon squeezing. Arrange the sentences. Read the process of lemon sharbat. હવે સેન્ટેન્સીસને અરેન્જ કરો, ગોઠવો અને એને રીડ ધ પ્રોસેસ ઓફ ધ લેમન શરબત. અને એને પ્રોસેસ વાંચો. લેમન શરબતની શું વાંચો? પ્રોસેસ વાંચો, એના સ્ટેપ વાંચો. લક્ષ્મણ poured some water into the glass. લક્ષ્મણે ગ્લાસની અંદર થોડું પાણી રેડ્યું. poured. First of all, he did that. Added some water into the glass. Right? He then added some salt into the water. He then squeezed lemon. He then took out the seeds. Seeds એટલે બી કાઢી લીધા. ટેકનું ભૂતકાળ took. Took out the seeds. He then added salt. He then added sugar. And he stirred it. STIR. Stirred it. He stirred it એટલે એને હલાવ્યું. Your lemon juice is ready. Answer the following questions. પ્રશ્નોના જવાબ આપો. What did Lakshman use to mix sugar? Lakshman used spoon to mix sugar. Good. શું વાપર્યું? ચમચી વાપરી. સ્પૂન. How much of sugar did Lakshman add? Lakshman added
1 spoon, 2 spoon, you can write any answer, or even 3 spoons. At what time did Lakshman use the spoon? Lakshman used the spoon at what time? કયા સમયે લક્ષ્મણે સ્પૂનને વાપરી? When he added salt. What did Lakshman do after squeezing the lemon? પછી એણે લેમનને સ્ક્વીઝ કરી લીધું, પછી એણે શું કર્યું? After squeezing lemon, he stirred the lemon. Why did Lakshman add salt in it? શું કામ મીઠું ઉમેર્યું? To reduce the soreness. ખાટાપણાને ઘટાડવા માટે. To reduce soreness. એની જે સોરનેસ હોય ખાટાપણું લીંબુની એને ઘટાડવા માટે. Salt is good also for health in some way, right? થોડા માત્રામાં મીઠું સારું પણ છે. સો આજનું મારું હોમવર્ક છે, તમારે પણ આ જ સ્ટેપથી લીંબુ શરબત બનાવવાનું છે. એન્ડ થિંક એન્ડ સ્પીક ધીસ સેન્ટેન્સીસ. અને આ બધા જવાબો તમારે તમારી ટેક્સ્ટબુકમાં પેન્સિલથી લખવાના છે. બી અ વેરી ગુડ રીડર. મિત્રો, આપણે સરસ રીતે પાઠશાલાના માધ્યમથી દરેક યુનિટ અને એક્ટિવિટી વાંચી રહ્યા છીએ અને હોમવર્કમાં આ બધું લખી રહ્યા છીએ. ત્યારે મારે તમને ખાસ કહેવાનું કે આની અંદર આન્સર પ્રોપરલી